પણ મેલડી એમ કે ભગલા હું તારી મેલડી સૌ ભલા માણા કે મારે મેલડી બેલડી કાંઈ છે જ નહીં. પછી માતા મેલડીએ મૂળ રૂપની માલિક આવીને આમ દર્શન આપ્યા ને, ભગલો પગમાં પડીને એને એટલું કીધું કે દેવી જો મારા મોઢે 3.5 દી નો તે સવાલ આપ્યો હોય, આજ 2 દિવસ ને બીજી રાત વીતી છે, કાલ 3જો દી ઉગી જાય છે હો. અને જો ખરેખર મારી મેલડી હોય તો મારી 3.5 દી ની માલિપા કાં તો મને હાસો કરીને કાં ખોટો કરી 3.5 દી માં ભેંસ આવી પડે. અને તેથી મારી મેલડી એટલું કીધું પેલા દૂધ પી લે પછી હું તારી યારે વર્ષને બંધાવું. એક તાહળી દૂધ તો પીધું સાહેબ, પણ પછી માતા મેલડી એટલું કીધું ભગલા કેટલા વાગ્યા છે કે રાતના 1:30-2 નો સમય થયો છે. ભગલા સાંભળ, દૂધની ભેંસ છે અને દરબારના દીકરી હાથમાં બખોણો લઈને દોવા બેહે તો આંસળ આમ દબાવે તો હું નીકળે માડી, એમાં તો દૂધની શેડ્યું ફૂટે. હવે રાતના 1-1:30 ના સમયે મેલડી હું અહીંથી કચ્છનો માર્ગ લઉં છું. કાલનો દી ઉગે અને ઠાકોરના દીકરી 2 પગ વચ્ચે બખોણો રાખીને આંસળ પકડીને આમ દૂધને દોવા માટે આંસળ દબાવે. દૂધના બદલે જો લોહીની શેડ્યું ફોડું તો હું તારી મેલડી ફોડું. રાજુભાઈ આજ આનંદ છે, તમે નશોકભાઈ 2 રમો કરી.